हेलो मारी चेनल में तमारू स्वागत है। दरेक गुजराती घर में मुखवास है बनता ज होय छे। तो आज आप एक मुखवासनी ज वेरायटी बनावीशुं। तो ये है मीठा લીમડાનો मुखवास। तो चलो फटाफट थी रेसिपी शुरू करिए। અહીં મીઠા લીમડાનો મુખવાસ બનાવતી વખતે મેં એની સાથે તલ, વરિયાળી અને મગજતરીના બી લીધા છે અને ત્રણેય વસ્તુને મેં એકદમ ઓછા પાણીમાં મીઠું, સંચળ અને લીંબુ નાખીને પલાળી લીધા હતા અને આ બધી વસ્તુ 1 થી 2 કલાક માટે પલાળવાની છે અને એકદમ પલળી જાય ત્યારબાદ એને એકદમ કોટનના કપડામાં અડધી થી પોણી કલાક માટે સૂકવી દેવાના। એકદમ સુકાઈ જાય એટલે તમે એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર રોસ્ટ કરશો તો એ તરત જ રોસ્ટ થઈ જશે। અને હા, મીઠો લીમડો છે એને પણ તમે 1 થી 2 ચમચી ઘીમાં એને રોસ્ટ કરો, જેનાથી એનો જે કલર છે એકદમ ગ્રીન રહેશે। અને મીઠો લીમડો હંમેશા ફ્રેશ જ લેવો, તમે ફ્રીજમાં રાખેલો હોય તો એનો યુઝ ન કરવો। અને સાથે સાથે મેં અહીં તલ, વરિયાળી અને મગજતરીના બીનું કોમ્બિનેશન લીધું છે। જો તમને પસંદ હોય તો તમે અળસી, ખસખસ કે અજમો પણ લઈ શકો।
મીઠો લીમડો છે એક વખત રોસ્ટ કરી લો, ત્યારબાદ એને એકદમ ઠંડો કરવાનો છે. તો લગભગ અડધી કલાક જેવું થશે ઠંડો થતાં. અડધી કલાક પછી એકદમ ઠંડો થાય એટલે તમે એને એની સાથે મિક્સ કરીને સરસ રીતે એને હાથેથી જ મસળી લેવાનો, જેનાથી એ ભૂકો થઈ જશે. અને ત્યારબાદ એ બધી વસ્તુ મિક્સ થઈ જશે એટલે આપણો મીઠા લીમડાનો મુખવાસ તૈયાર છે, જેને તમે કોઈ પણ એરટાઇટ કાચની બરણીમાં ભરી શકો છો. 1 મહિના સુધી કંઈ થતું નથી. તો એકદમ સરળ રીતે બની જતા આ મુખવાસની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.